નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે। વેકેશન ખુલ્યું એને 1 મહિના કરતાં પણ વધારે સમય થઈ ગયો છે અને હવે સામયિક એકમ કસોટી છે એ આવી ગઈ છે ધોરણ 3 થી 8ના વિદ્યાર્થીઓ માટે। અને તે લેવાઈ પણ ગઈ છે અને સાથે સાથે તેની જે ઓનલાઈન એન્ટ્રી કરવાની હોય છે તેની પણ શરૂઆત કરી દેવામાં આવી છે। તો આ એન્ટ્રીને નામ આપવામાં આવે છે પેટ સેટ। તો પેટ અને સેટ મૂંઝવણમાં છો તો એક રીતે યાદ રાખો કે SATમાં S આવે છે એટલે કે સત્રાંત અને પેટમાં સામયિક એકમ કસોટીનું માર્કિંગ કરવામાં આવતું હોય છે। તો આજનો વિડીયો છે એ ખાસ છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય કે કઈ રીતે આની ઓનલાઈન એન્ટ્રી કરવાની છે। તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો અત્યારે હું છે એ હોમ મેનુમાં આવી ગયો છું, ક્ષમતા એપ્લિકેશનમાં જવાનું છે। ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીંયા તમારે હોમ મેનુમાંથી એન્ટર સ્ટુડન્ટ માર્ક્સમાં જવાનું છે, તેમાં ધોરણ સિલેક્ટ કરવાનું છે, તેનો ક્લાસ A સિલેક્ટ કરવાનો છે, સેક્શન, ત્યારબાદ પેટ લખેલું હશે। પેટ ઉપર ક્લિક કરતાં જ 2 વિષય છે સાયન્સ અને ગુજરાતી, એન્ટર માર્ક્સ ઉપર ક્લિક કરશું એટલે તેમાં જે ઇન્ફોર્મેશન છે તમામ વિદ્યાર્થીના નામ આવી જશે ધોરણના, અને ધોરણના જે વિદ્યાર્થીને સિલેક્ટ કરતાં જ તેના સ્ટુડન્ટ આઈડી અને તારીખ, સાયન્સની જે એક્ઝામની તારીખ છે તે આવી જશે અને સાથે સાથે પ્રેઝન્ટ પર સિલેક્ટ કરતાની સાથે જ જે ક્વેશ્ચન છે અને તેના જે ક્વેશ્ચન જે માર્ક્સ છે તે આવી જશે અને તેને બસ માર્ક્સ કેટલા મળેલા છે તે સિલેક્ટ કરી અને સેવ આપવાનું છે તમામ પ્રશ્નોનું। જેવું સેવ આપશો તમામ વિદ્યાર્થીઓને ત્યારબાદ સબમિટ પણ આપવાનું છે। ઘણીવાર સબમિટ કરતાં રહી જતું હોય છે, ત્યારે જો તમે સબમિટ આપશો તો જ તેનું જે માર્કિંગ છે એ સબમિટ થશે અને સક્સેસફુલનો મેસેજ આવશે અને ફરીથી જ્યારે ચેન્જ ક્લાસ કરશો અથવા તો ચેન્જ સબ્જેક્ટ કરશો ત્યારે તમે નવા સબ્જેક્ટના માર્ક પણ તમે એન્ટર કરી શકશો। આ રીતે તમે સરળતાથી એ એન્ટ્રી છે એ કરી શકો છો। પહેલાં શું હતું કે QR કોડ આપવામાં આવતો, આ QR કોડ તમે સ્કેન કરો અને તેમાં ઘણી બધી વાર લાગતી હતી, કેમ થોડી વારમાં સ્કેન થતું ન હતું અને બહુ જ વાર લાગતી હતી। જે મિત્રો આનાથી જે શિક્ષણ કાર્ય છે, જે શિક્ષકોની જે ઓનલાઈન માર્કિંગની પ્રક્રિયા છે તે ફાસ્ટ થઈ શકશે અને આમાં કોઈ પણ પ્રકારની સ્કેનિંગ કરવાની હોતી નથી, ફક્ત સ્ટુડન્ટ્સના નામ સિલેક્ટ કરતાની સાથે તમામ માહિતી તેની આવી જાય છે અને સાથે સાથે સરળતાથી તમે માર્ક દીઠ તેની એન્ટ્રી કરી શકો છો। તો મિત્રો આજનો વિડીયો હતો ખાસ એન્ટ્રી નહીં હતો, તો જે પણ શિક્ષકો એન્ટ્રી શરૂ નથી કરી તો ફટાફટ તેમની એન્ટ્રી શરૂ કરી દે જેથી કરીને જે આ સરળતાથી આ કાર્ય છે એ પૂરું થાય અને નવા જે વિષયો છે તે એડ થતા જશે અને તેની પર એન્ટ્રી આપણે આ રીતે કરવાની છે। તો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે। થેન્ક યુ વેરી મચ। જય શ્રી કૃષ્ણ।